मॉर्निंग जय श्री कृष्ण डियर स्टूडेंट्स. इन लास्ट लेक्चर वी लर्न डबल इफेक्ट ऑफ ईच ट्रांजेक्शन. मैनी एग्जाम्पल्स वी लर्न इन लास्ट लेक्चर. नाउ कंटिन्यू ट्रांजेक्शन नंबर 16. काल आप ट्रांजेक्शन 15 सुधी करेला था. हम कंटिन्यू एज एक्सरसाइज अंदर एक क्वेश्चन कंटिन्यू. पे ऑफिस रेंट ऑफ रुपीज 1000. ऑफिस रेंट आप ऑफिस बिल्डिंग है रेंट पर लीधेलू है एने आप 1000 पे करे. एट 1000 पे टू ऑफिस ओनर. ओनर ने आप 1000 पे करूँ एट कैश आउट थे. फर्स्ट इफेक्ट इन कैश अकाउंट एंड सैकंड इफेक्ट ऑफिस रेंट पे करे. बराबर है. रेंट आपणे आपी देशुं एटले आउट थशे. इन शुं थशे जोई शकता नथी. ऑफिस रेंट ए शुं छे? एक्सपेन्स छे. एटले आपणे एक्सपेन्सनुं जे लेजर बुक छे एनी अंदर आपणे लखी देशुं टुडे वी पेड ऑफिस रेंट ऑफ रुपीज 1000. एटले नवो एक्सपेन्स बिजनेसनी अंदर इंट्रोड्यूस थशे एंड एक्सपेन्स नेम इज ऑफिस एक्स ऑफिस रेंट. नाउ सेकंड इफेक्ट ऑन ऑफिस रेंट अकाउंट. पे एडवर्टाइजमेंट एक्सपेन्स ऑफ 1000. एडवर्टाइजमेंट की एजेंसी है ने आप 1000 एज एडवर्टाइजमेंट एक्सपेन्स पेड करे. पेड करीशू एट कैश गीवन टू एडवर्टाइजमेंट एजेंसी. एट कैश आउट थे. फर्स्ट इफेक्ट कैश अकाउंट एंड सैकंड इफेक्ट एडवर्टाइजमेंट इज अ एक्सपेन्स. तो सैकंड इफेक्ट इन एडवर्टाइजमेंट एक्सपेंस अकाउंट. पेड रुपीज 1000 फॉर कमीशन. कमीशन इज अ एक्सपेंस. पेड रुपीज 1000 पेड करी आपने 1000 એટલે કેશ ગિવન ટુ કસ્ટમર. કેશ ગિવન ટુ અધર પાર્ટી. સો કેશ આઉટ. तो फर्स्ट इफेक्ट इन कैश अकाउंट एंड सेकंड इफेक्ट कमीशन इज अ एक्सपेंस. सेकंड इफेक्ट इन कमीशन एक्सपेंस अकाउंट. रिसीव्ड इंटरेस्ट ऑफ रुपीज 2000. रिसीव्ड इंटरेस्ट अँ आप इंटरेस्ट रिसीव करे. फॉर एक्जाम्पल बैंक में आप एफ डी करेली हो तो एना पर आप इंटरेस्ट रिसीव करे. तो रिसीव करे बैंक हेज गीवन टू अस इन कैश फॉर इंटरेस्ट. एट इंटरेस्ट ने अपने कैश आपे कैश रिसीव कर. फर्स्ट इफेक्ट इन कैश अकाउंट एंड सैकंड इफेक्ट इंटरेस्ट इज अ इनकम. कैश आप रिसीव कर बदला में आप कहीं आपता नहीं पर आप जी रीतना एक्सपेन्स लेजर बुक है यी इनकम लेजर बुक अंदर इंटरेस्ट नेम ऑफ इंटरेस्ट इंटरेस्ट नेम इनकम जनरेट थे एट आप अकाउंट ओपन कर. सैकंड इफेक्ट इन इंटरेस्ट अकाउंट. पेड इलेक्ट्रिसिटी बिल फॉर रूपीज 900. इलेक्ट्रिसिटी बिल ना पेड करिए कैश आउट थे. फर्स्ट इफेक्ट इन कैश अकाउंट एंड सैकंड इफेक्ट इलेक्ट्रिसिटी बिल इज अ एक्सपेन्स. सो सैकंड इफेक्ट इन इलेक्ट्रिक एक्सपेंस अकाउंट. डिविडेंड रिसीव ऑफ रुपीज 1000. डिविडेंड अपने इन्वेस्टमेंट करिए इन्वेस्टमेंट इन बैंक एफडी एंड इंटरेस्ट इन्वेस्टमेंट इन शेयर एंड डिबेंचर. आप बैंक में एफ डी करे तो बैंक में एफ डी करे तो एनी समय जे आपने रिटर्न मळे एने आपणे इंटरेस्ट कहीशुं. इट इज कॉल्ड इंटरेस्ट. शेयर के डिबेंचर में इन्वेस्टमेंट करे तो एमां जे रिटर्न मळे एने आपणे डिविडेंड कहीशुं. डिविडेंड इज अ इनकम
for investment in share and debenture, and interest is a return for bank FD. Bank FD જે બનાવેલી હોય એમાં જે આપણને રિટર્ન મળે એને આપણે ઇન્ટરેસ્ટ કહીએ. શેર ડિબેન્ચર માં જે ઇન્વેસ્ટમેન્ટ કરેલો હોય એમાં જે રિટર્ન મળે એને આપણે ડિવિડન્ડ કહીએ. બોથ આર ઇન્કમ, આ બંને ઇન્કમ છે. ઓકે, તો અહીં ડિવિડન્ડ રિસીવ ઓફ રૂપીઝ 1000, એટલે ડિવિડન્ડ રિસીવ કરીએ એટલે કેશ રિસીવ કરશું, એટલે ફર્સ્ટ ઇફેક્ટ ઇન કેશ અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ ડિવિડન્ડ ઇઝ અ ઇન્કમ, સેકન્ડ ઇફેક્ટ ડિવિડન્ડ અકાઉન્ટ. રિસીવ રેન્ટ ઓફ રૂપીઝ 2000, રેન્ટ આપણે ભાડું, રેન્ટ મીન્સ ભાડું, ભાડું આપણને મળે છે, રેન્ટ રિસીવ કરીશું એટલે કેશ ઇન થશે. ફર્સ્ટ ઇફેક્ટ ઇન કેશ અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ રેન્ટ ઇઝ અ ઇન્કમ, રેન્ટ અકાઉન્ટ. ગુડ્સ ઓફ રૂપીઝ 1000 સોલ્ડ ટુ મીરા, name of person is mentioned and cash word is not mentioned, so transaction is credit transaction, credit transaction છે. goods of 1000 sold to Meera, એટલે આપણે એને credit પર sell કરીએ છીએ, એટલે આપણે શું કરશું, goods given to Meera, એટલે first effect in goods account. credit પર sell કરીએ એટલે આપણે goods given to Meera, મીરાને આપણે ગુડ્સ આપી દઈએ છીએ પણ એની પાસેથી કેશ રિસીવ થતી નથી, પણ આપણે આપણા જે લેજર બુક છે એની અંદર આપણે લખી દઈશું કે રિસીવેબલ અમાઉન્ટ ફ્રોમ મીરા, સો સેકન્ડ ઇફેક્ટ ઇન મીરા અકાઉન્ટ. નેક્સ્ટ, ગુડ્સ ઓફ રૂપીઝ 2000 સોલ્ડ ટુ રાધા, અમાઉન્ટ રિસીવ બાય ચેક. ગુડ્સ ઓફ રૂપીઝ 2000 સોલ્ડ ટુ રાધા, એટલે આપણે રાધાને ગુડ્સ વેચીએ છીએ, એટલે ગુડ્સ ગીવન ટુ રાધા, ફર્સ્ટ ઇફેક્ટ ઇન ગુડ્સ અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ અમાઉન્ટ રિસીવ બાય ચેક. હવે આપણે એ અમાઉન્ટ આપણને શું કરે છે, જેટલું બિલ બને છે ગુડ્સ આપણે એને આપી દઈએ, જેટલું બિલ બને છે એટલી અમાઉન્ટ એ આપણને ચેકથી પે કરે છે, એટલે ચેક રિસીવ ફ્રોમ રાધા, એટલે ચેક આપણે મીરા પાસેથી રિસીવ કરીએ છીએ, એટલે સેકન્ડ ઇફેક્ટ ઇન ચેક ઓબ્લિક બેંક અકાઉન્ટ. અત્યારે આ રીતે જ લખજો, ચેક ઓબ્લિક બેંક, બંને જ વર્ડ મેન્શન કરજો. પછી આગળ આના રૂલ્સ આવે છે ત્યારે આપણે આ એક વર્ડ કાઢી નાખીશું, ચેક વર્ડ કાઢી નાખીશું, પણ એ રૂલ્સ ભણ્યા પછી, એટલે અત્યારે તો કન્ટિન્યુ આ રીતે જ રાખજો. આના પછીનું ચેપ્ટર આવશે ત્યારે પછી આપણે આને કેન્સલ કરી દઈશું. પરચેસ ફર્નિચર ઓફ રૂપીઝ 5000 ફ્રોમ શિવમ ફર્નિચર માર્ટ. શિવમ ફર્નિચર માર્ટ, નેમ ઓફ પર્સન ઇઝ મેન્શન એન્ડ કેશ વર્ડ ઇઝ નોટ મેન્શન, સો ટ્રાન્ઝેક્શન ઇઝ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન, એટલે આપણે ક્રેડિટ પર ઉધાર ફર્નિચર પરચેસ કરીએ છીએ, ફર્નિચર પરચેસ કરીએ છીએ એટલે ફર્નિચર ઇન થશે, એટલે ફર્સ્ટ ઇફેક્ટ ઇન ફર્નિચર અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ પૈસા આપણે આપતા નથી પણ ફ્યુચરની અંદર શિવમ ફર્નિચર માટે પૈસા આપવાના થશે, એટલે આપણે આપણા પેએબલ બુક છે એની અંદર શિવમ ફર્નિચર માર્ટનું અકાઉન્ટ ઓપન કરી દઈશું. પરચેસ ગુડ્સ ઓફ રૂપીઝ 1000, પેમેન્ટ ઇઝ ડન બાય ચેક. ગુડ્સ પરચેસ કરીએ છીએ એટલે ગુડ્સ ઇન થશે, એટલે ફર્સ્ટ ઇફેક્ટ ઇન ગુડ્સ અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ પેમેન્ટ, ચેક ઓબ્લિક બેંક અકાઉન્ટ. પેઇડ સેલરી ઓફ રૂપીઝ 1000 બાય ચેક. સેલરી આપણે પેઇડ કરીએ છીએ, ગઈકાલે લાસ્ટ ટ્રાન્ઝેક્શન હતા એમાં આપણે સેલરી પેઇડ બાય કેશ, હવે આપણે ચેકથી પેઇડ કરીએ છીએ, એટલે આપણે જે એમ્પ્લોય છે એને આપણે ચેક આપીશું, એટલે ચેક ગીવન ટુ એમ્પ્લોય, એટલે ચેક આઉટ થશે, એટલે ફર્સ્ટ ઇફેક્ટ ચેક ઓબ્લિક બેંક અકાઉન્ટ, એન્ડ સેકન્ડ ઇફેક્ટ સેલરી ઇઝ અ એક્સપેન્સ, સેલરી અકાઉન્ટ.
wages of rupees 500 paid by check એટલે wages ના આપણે check થી paid કરીએ એટલે check given to employee so first effect check goes out from business first effect in check oblique bank account and wages is an expense so second effect in wages account commission of rupees 1000 paid by check એટલે commission ના આપણે 1000 paid કરીએ by check એટલે check out થશે the first effect check oblique bank account and second effect commission account receive check for interest of rupees 1000 check received check આપણને મળે છે check આપણે receive કરીએ છીએ એટલે check in થશે the first effect check oblique bank account and interest is the income so second effect interest account receive check for dividend of rupees 2000 receive check dividend na check receive kariye chhe le check oblique bank account and dividend is the income so second effect in dividend account रेलवे फ्राइट पेड रुपीज 600 रेलवे फ्राइट मीन्स रेलवे नु भाड़ू रेलवे नु भाड़ू अपने गुड्स ट्रेन नी अंदर ट्रांसपोर्टेशन करिए तो एनु जे भाड़ू आपवू पड़े इट इज कॉल्ड रेलवे फ्राइट पेड रुपीज 600 એટલે પેડ કરી એટલે કેશ આઉટ થશે એટલે કેશ અકાઉન્ટ ફર્સ્ટ ઇફેક્ટ સેકન્ડ ઇફેક્ટ રેલવે ફ્રાઇટ ઇઝ અ એક્સપેન્સ paid for carriage inward of rupees 500 carriage inward means આપણે વસ્તુ મંગાવીએ એનું જે આપણે ભાડું આપવું પડે એને આપણે carriage inward કહીએ તો paid એટલે cash out થશે the first effect in cash account and second effect carriage inward એટલે આમાં જ્યારે ઇન ને આઉટ એમાં આપણે જોઈ નહીં શકીએ ઇન કે આઉટ એના માટે આપણે આ રીતે વિચારવાનું કે આ એક્ઝામ્પલ છે ધારો કે પે કેરીજ ઇનવર્ડ ફોર 500 એમાં કેશ આઉટ થઈ આપણે જોઈ શકીએ પણ ઇન શું થાય એ નહીં જોઈ શકીએ તો ત્યારે આપણે એ વિચારવું કે કેશ આઉટ શાને એનું રીઝન શું છે કેશ આઉટ થવાનું તો કે પે કેરીજ ઇનવર્ડ એટલે કેરીજ ઇનવર્ડ અકાઉન્ટ બધામાં સેમ હવે અત્યાર સુધી આપણે પરચેસ સેલ્સ એક્સપેન્સ ઇન્કમ આના ટ્રાન્ઝેક્શનો આપણે જોઈ ગયા બરાબર છે પરચેસમાં કેશથી પરચેસ થાય ચેકથી પરચેસ થાય ક્રેડિટ પર પરચેસ થાય એ ત્રણ ટાઈપ જોઈ લીધા એ રીતના સેલ્સમાં પણ ઇન્કમ પણ કેશથી થશે ચેકથી થશે એક્સપેન્સ કેશથી પેઇડ થશે ચેકથી પેઇડ થશે આ બધું આવી ગયું બરાબર મેઇન પાંચ ટાઈપના ટ્રાન્ઝેક્શન આવે પરચેસ સેલ્સ ઇન્કમ એક્સપેન્સ એન્ડ અધર્સ એટલે અધર્સ ટ્રાન્ઝેક્શનની અંદર ટ્રાન્ઝેક્શન બિટવીન ઓનર એન્ડ બિઝનેસ એટલે ઓનર ને બિઝનેસ વચ્ચેના જે ટ્રાન્ઝેક્શનો છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોવાના છે આટલું કમ્પ્લીટ થઈ જાય આ જોવાય છે એટલે સાંજે તમને હું થોડા ટ્રાન્ઝેક્શનો મોકલીશ એની પ્રેક્ટિસ કરવાની છે અને તમને જેવું આવડે તેવું ખોટું તો ખોટું આની ડબલ ઇફેક્ટ લખીને મને મોકલવાની છે હું જોઈ લઈશ મને સેટિસ્ફેક્શન થશે તો પછી કાલે આપણે ઓનર ને બિઝનેસ વચ્ચેના જે ટ્રાન્ઝેક્શનો છે એ આપણે જોઈશું બરાબર છે જો તમારો રિપ્લાય નહીં આવશે તો હું એવું સમજી લઈશ કે તમને સમજ પડી ગઈ છે ને હું કાલથી સ્ટાર્ટ કરી દઈશ બરાબર છે પછી નહીં આવડશે તો જવાબદારી તમારી રહેશે એકચ્યુઅલી બિઝનેસની શરૂઆત જે ટ્રાન્ઝેક્શનથી થાય તે આપણે કાલે જોવાના છે બરાબર છે એ ટ્રાન્ઝેક્શન આવે પછી આ બધા આવે પણ ડાયરેક્ટ આપણે એ સમજવા જઈએ ને તો ઘણું હાર્ડ પડે એટલે પહેલાં આખું બેઝ કમ્પ્લીટ કરી દીધો આપણે બરાબર છે તો આટલું ખાસ કરી લેવા માટે રિક્વેસ્ટ છે બે હાથ જોડીને બરાબર
કાલે ફરી પાછા મળીશું. જય શ્રી કૃષ્ણ.